सरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः। श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः। श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान ने जय। श्री हरे कृष्ण महाराज ने जय। श्री घनश्याम महाराज ने जय। कथा सांभळनारा बधा ज भक्तोने खूब भाव थी जय श्री स्वामी नारायण। श्री हरि चरित्रामृत सागर पूर छठू तरंग 28मु भगवान श्रीहरि मेथाणमा अजा पटेल ने त्या थाळ जम्या ए प्रसंग आ तरंग में अपने श्रवण करीशु। श्रीहरि भय सवार हे आए पुर के माही अजा पटेल निज घर ही पधराए ग्रही बाए। श्री हरि भय सवार हे आए पुर के माही अजा पटेल निज घर हे पधराए ग्रही बाए। सुंदर पलंग बिछाए कर ताव पर पधराए बिछाना डारे संत हित बैठे संत सब आए। भगवान श्रीहरि घोड़ेस्वार थया छे मेथाण गाम में आया। अजा पटेल भगवान श्रीहरि नो हाथ पकड़ी पोताना घर में पधरामणी करावा माटे लई जाए छे। तेमणे एक सुंदर पलंग बिछावी राख्यो हतो। श्रीहरि आवीने तेना उपर बैठा संतोने माटे पण बिछाना गोठवी राख्या हता तेथी सहु संतो आवीने तेना उपर बैठा। अमदावादना हीराचंद चोक्सी अने बीजा हरिभक्तोनो समुदाय पण आव्यो हतो। गंगा रेवा आदि भक्त स्त्रीओनो समुदाय पण आव्यो हतो। तेवो मुलायम रेशमी तारना पवित्रा लाव्या हता ते श्रीहरिने धराव्या तेमज सुंदर मोटी राखड़ियों श्रीहरिना हाथे बांधी। अजा पटेल सोनेरी तारवाला वस्त्रों अने घरेणा ने सोनाना थाळमां भरीने लाव्या हता ते श्रीहरिना शरीर पर धराव्या। छेला केटला दिवसथी आपणे भगवान श्रीहरि मेथाणमां बिराजमान छे आ लीलानुं श्रवण करीए छीए। भगवान श्रीहरिना चरित्रो भगवान श्रीहरिना उपदेशो अने भगवान श्रीहरिनी एक एक क्रिया अनेक आत्माओनुं कल्याण करे एवी क्रियाओ आमां आपणे दर्शन करीए छीए। महाराजे परिवर्तनी एकादशीनो उपवास दरेक संतो भक्तो पासे कराव्यो। एकादशीनो महिमा समझाव्यो। विवेकपूर्वक महाराजे संतो भक्तोने फरजियात उपवास करवा माटेनी आज्ञा करी। जल झीलणी एकादशी जेने आपणे कहीए छीए ए परिवर्तनी एकादशी एनो उपवास करावी जल क्रीड़ा करी रात्रे मोड़ी रात सुधी भजन कर्यु सवारे पारणा कर्या अने बीजे दिवसे बारसना दिवसे महाराज अजा पटेल ने त्यां पधरामणी करवा माटे पधारे छे। जे कथानो आपणे श्रवण करीए छीए जेम के आपणे जाणीए छीए भौतिक दुनियाने दरेक माणस ओळखी शके छे। केवी रीते? आने डॉक्टर कहेवाय, आने एंजीनियर कहेवाय, आने फार्मासिस्ट कहेवाय, आने एडवोकेट कहेवाय। आ बधा तफावत आपणे जाणीए छीए। शुं नथी जाणता? आने भक्त कहेवाय, आने एकांतिक कहेवाय। आ संत छे, अक्षरधामनुं द्वार छे। भगवान श्रीहरि अने मोटा पुरुषो केवल ने केवल जीवोने
આ જ્ઞાન દાન આપવાને માટે પ્રગટ થાય છે. એ હું તો તમ કારણે રે આવ્યો ધામ થકે ધરી દેહ, એ પ્રેમાનંદનો રે વાલો વર્ષ્યામૃત મેહ. મહારાજ આપણે માટે આવ્યા છે. આપણે માટે એટલે કઈ રીતે? શું આ ભૌતિક તુચ્છ સુખ આપણને મળે એટલા માટે? શું ઇન્ડિયામાં આપણે દુઃખી હતા, અમેરિકાના વિઝા મળી જાય, અમેરિકા સુધી પહોંચીએ એના માટે મહારાજ આવ્યા છે? શેના માટે મહારાજ આવ્યા છે? એટલા માટે મહારાજ પધાર્યા છે. અક્ષરધામનો દ્વાર ઉઘાડો થાય, આ લોકમાંથી, આ ફૂટલા બ્રહ્માંડમાંથી મહારાજે ગોપાળાનંદ સ્વામીને કારિયાણીમાં વાત કરી. અક્ષરધામનો ધોરી માર્ગ ચાલુ કરવો છે, અનંત જીવોને અક્ષરધામ સુધી પહોંચાડવા છે. એના માટે મહારાજ આ પૃથ્વી ઉપર આપણા જેવા થયા અને પ્રગટ થયા. મહારાજની કૃપાથી મોટા મોટા એકાંતિક મહાપુરુષો મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી અને એ જ મુક્તાનંદી પરંપરાના વાહક આપણા પૂજ્યપાદ પ્રાણપ્યારા ગુરુજી આજે જ ઇન્ડિયાથી અમેરિકા પધાર્યા છે. આપણે આ મોટા સંતોનું જીવન જોઈએ ત્યારે એમનું જીવન એ જ મોટું શાસ્ત્ર છે. ગુરુજી આટલો બધો ભીડો વેઠે છે, ઇન્ડિયા સતત એક બાજુ બીમારી ચાલતી હતી, આપણે જાણીએ છીએ, આંખનું ઓપરેશન હમણાં જ કર્યું અને સાથે સાથે વિચરણ હતું, વડતાલમાં ઉત્સવ હતો, કંડારી ગામમાં પાટોત્સવ હતો અને એક કરીને સીધા પૂજ્યપાદ ગુરુજી અહીંયા પધાર્યા છે એટલે આજે આપણે કોઈ પ્રોગ્રામ નહોતો રાખ્યો. આજે પૂજ્યપાદ ગુરુજી બિરાજમાન છે. મોટા પુરુષો જેમ મહારાજની મેં વાત કરી, પોતાના ચરિત્ર દ્વારા, ઉપદેશ દ્વારા અથવા ક્રિયા દ્વારા એન કેન પ્રકારે જીવને ભગવાનમાં જોડવો એ જ લક્ષ્ય છે, એવી રીતે શ્રીજી મહારાજ પણ એ જ લક્ષ્ય રાખીને પૃથ્વી ઉપર પ્રગટ થયા. શ્રીજી મહારાજે એક વ્રત હરિભક્તો પાસે કરાવ્યું. અમેરિકાનો મોટામાં મોટો પ્રશ્ન એ છે, દરેક માતા પિતા ફરિયાદ કરતા હોય કે સ્વામી અમારો છોકરો એકાદશી નથી કરતો, તો કેવી રીતે દીકરા પાસે એકાદશી કરાવવી એ ટ્રીક શ્રીજી મહારાજે આમાં બતાવી. નહીં દાદા, મહારાજે એટલો બધો વિચાર કર્યો અને પછી વાત કરી અને પછી વાતનો પ્રસ્તાવ મૂક્યો, સહર્ષ દરેક સંતો ભક્તોએ સ્વીકાર્યો, હરિભક્તોને દરબારોએ પણ ઉપવાસ કર્યો, મહારાજ ખૂબ રાજી થયા. હવે મહારાજને બીજું કાર્ય કરાવવું છે. મહારાજ આ બધું કરે છે, શું પધરામણી કરે છે, ઝડપ ક્રીડા કરે છે, લીલાઓ કરે છે, પણ સાથે સાથે જે મહારાજને કરાવવું છે એ આ છે. શું છે? જગતમાંથી એને છૂટો પાડવો છે અને ભગવાનની મૂર્તિમાં એને જોડવો છે, અધર્મથી એને દૂર કરવો છે, ધર્મના માર્ગે વાળવો છે. અસતો માં સદગમય, તમસો માં જ્યોતિર્ગમય, મૃત્યોર માં મૃતમ ગમય. આપણા ઉપનિષદો પણ એમ જ પ્રાર્થના કરે છે, હે પ્રભુ અસત્યથી અમને સત્ય તરફ લઈ જા, અંધકારથી અમને પરમ તેજ સ્વરૂપ એવા ભગવાનના માર્ગ તરફ તું લઈ જા. અજા પટેલના ઘરે મહારાજે પધરામણી કરી છે. અનેક પ્રકારના સુવર્ણના ઘરેણા વગેરે અજા પટેલે તૈયાર રાખ્યા છે. અજા પટેલની વાત આપણે થોડી આગળ શ્રવણ કરી હતી. શ્રીહરિના શરીર ઉપર ધરાવ્યા, પોતાના મનમાં જે ભાવનાઓ હતી તે બધી આજ તેમણે પૂરી કરી. કેસરયુક્ત ચંદન લલાટમાં ચર્ચ્યું, તેના મધ્યમાં કુંકુમનો ચાંદલો કર્યો. તેમણે ફૂલોના હાર, તોરા, બાજુબંધ શ્રીહરિને ધરાવ્યા, કેસર ચંદન ચરણોમાં ચર્ચ્યું અને પછી આનંદકારી તે ચરણોને પોતાની છાતી ઉપર ચાંપ્યા. સંતો ભક્તોના જીવન જુઓ, મહારાજના ચરણ છાતીમાં લીધા, કેટલો પ્રેમ હશે. પછી તેમણે કપૂરથી આરતી ઉતારી, સહુ ભક્તોએ તે સમયે જય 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 આવો ધ્વનિ કર્યો. તે સમયે તેમણે બંને હાથ જોડીને અપાર સ્તુતિ કરી અને છેલ્લે એવું માગ્યું, હે પ્રભુ આપના ચરણ કમળોની સમીપે અમને કાયમ નિવાસ આપજો. હે હરે, હું આપની પાસે એટલું જ માગું છું, કૃપા કરીને મને આટલું વરદાન આપો અને ભવસાગરમાં ડૂબી રહેલા મારી બાંઈ પકડી રાખજો.
નંદ સંતોના કીર્તનો આપણે વારંવાર ગાઈએ છીએ, સાંભળીએ છીએ. પ્રેમાનંદ સ્વામીનું પદ હોય, આપો ચરણ કમળની સેવરે, એ જ અરજી દયાનિધિ દેવરે. તમારી મૂર્તિ વિના એ મારા નાથ રે, બીજું મને આપસો મા, બીજું મને આપસો મા. પ્રેમાનંદ સ્વામીએ મહારાજને પ્રાર્થના કરી, પ્રભુ આપણા સંતો એમ કહેતા મહારાજે વંદુના પદનું શ્રવણ કર્યું. વચનામૃત ગ્રંથ સાક્ષી છે. શ્રીજી મહારાજ એટલા બધા રાજી થયા, મહારાજ એમ બોલ્યા, આવી રીતે પરમાત્માના સ્વરૂપની સ્મૃતિ સહિત જે કીર્તન ગાય છે એના માતા પિતાને પણ ધન્ય છે. આવી સ્મૃતિ રાખીને કીર્તન ગાનાર સંતને ઉઠીને જાણે કે દંડવત કરીએ, આટલા મહારાજ રાજી થયા. અને ત્યારે કહેવાય છે શ્રીજી મહારાજે પ્રેમાનંદ સ્વામીને કહ્યું, સ્વામી તમે માગો એ મોજ અમે આપીશું. સાગરમાં મુક્તાનંદ સ્વામીને મહારાજે મોજ આપી. વડતાલમાં સ્વામીએ 15 વરદાનો માગ્યા. કેટલી અદ્ભુત સ્વામીની માગણી! પ્રેમાનંદ સ્વામીની વાત હોય, મુક્તાનંદ સ્વામીની વાત હોય, શિવલાલભાઈ શેઠની વાત હમણાં આપણે સાંભળી, શિવલાલભાઈ શેઠની વાત હોય કે દાદા ખાચરની વાત હોય, પૂજ્યપાદ ગુરુજીની જીવનની ઘણી બધી વાતો આપણે સાંભળીએ છીએ. આ મોટા પુરુષો કેવળ ને કેવળ પ્રવૃત્તિ કરે છે, આ લોકના બધા વ્યવહારો કરે છે, આ લોકની ક્રિયાઓ કરતા હોય એવું દેખાય છે, પણ એ મહાપુરુષોની દરેક ક્રિયા ભલે દેખાય છે આપણા જેવી, છતાં આપણા જેવી હોતી નથી. ગુણાત્યાનંદ સ્વામી કહે, પારસમણી અને પથ્થર દેખાય સરખા, પણ તેમ છતાં સરખા નથી. એની તમામ ક્રિયા અનેક જીવોનું કલ્યાણ કરનારી છે. પ્રેમાનંદ સ્વામીએ ત્યારે વરદાન માગ્યું, મહારાજને હાથ જોડીને, હે પ્રભુ તમારી મૂર્તિ વિના એ મારા નાથ રે, બીજું મને આપસો મા. હે મહારાજ, હું એ જ વરદાન માગું છું. આજે તો મારું મન સાનુકૂળ છે, સ્થિર છે, શુદ્ધ છે, શાંત છે. કદાચ સમય બદલે અને મારું મન જુદું માગવાની ઈચ્છા કરે તો પણ મહારાજ આજે મને એ વરદાન આપો કે કદાચ આવતીકાલે હું મૂર્તિ સિવાય બીજું માગું ને તો પણ મને તમે નહીં આપો. આનો ભાવ આવો છે. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપસો મા. પછી પ્રેમાનંદ સ્વામી જે જે માગણી કરી, મહારાજ મારે આટલું તો માગવું જ છે, મૂર્તિ સિવાય બીજું કંઈ ના આપતા, પણ આપો તમારા જનનો સંગ રે, તમારા એકાંતિક સત્પુરુષ એનો મને સંગ આપજો. કારણ કે એવા એકાંતિક સંત છે એ જ મૂર્તિનું દ્વાર છે, એવા એકાંતિક સત્પુરુષ છે એ જ મૂર્તિ સુધી પહોંચાડવાનું શ્રેષ્ઠ માધ્યમ છે. વચનામૃત પ્રથમનું 44મું મહારાજને પ્રશ્ન પૂછ્યો, એવું ભગવાનને વિશે હેત કેવી રીતે થાય? સ્નેહનું સ્વરૂપ મહારાજે વર્ણવ્યું, એ સ્નેહ વિશેનો પ્રશ્ન પૂછાયો, એનો જવાબ પણ શ્રીજી મહારાજ એ જ આપ્યો કે એવી રીતે ભગવાનને વિશે અસાધારણ સ્નેહ જેને છે એવા સંતની સેવાએ કરીને જ જીવને ભગવાનની મૂર્તિને વિશે અસાધારણ સ્નેહ થાય છે. અજા પટેલે માગણી કરી, મહારાજ બસ પ્રભુ આપ જો પ્રસન્ન થયા હોય આટલું જ આપજો. ક્યારેક આપણે વિચારવું જોઈએ, ક્યારેક આ એક બહુ મોટો પ્રશ્નાર્થ છે. તમે જાણો છો, નાના બાળકો હોય ત્યાંથી કોલેજ સુધીના ઇન્ડિયાની અંદર સિલેબસની અંદર એક નિબંધ લખવાનો આવે છે. ધારો કે હું પ્રધાનમંત્રી હોઉં તો, કદાચ તમને ખબર હશે, તમારામાંથી કોઈ લખ્યો પણ હશે, રાજેશભાઈ ધારો કે હું પ્રધાનમંત્રી હોઉં તો, આવા બધા. પણ એની સામે આપણે એક વિચાર નાનો એવો કરીએ, ધારો કે શ્રીજી મહારાજ તમને ને મને પૂછે કે તમે જે માગો તે આપીશ, બોલો શું માગશો? જેમ પ્રેમાનંદ સ્વામીને કહ્યું, જેમ મુક્તાનંદ સ્વામીને સાગરમાં કહ્યું, કેટલી મહારાજની રાજીપા સાથેની વાતો છે. મહારાજ એમ બોલ્યા, સ્વામી તમે જે માગશો તે આપીશું. સ્વામી તમે અમને કેવા જાણો છો? સ્વામી આજે કંઈક માગી લો. એમ મહારાજ મોજ આપવા માટે
રાજી થઈ જાય ને આપણને કહે માગો, તો બોલો આપણી પાસે શું લિસ્ટમાં નીકળે? ઓહો દાદા, તમારી વાત નથી, તમે તો લોયાધામમાં બેસી ગયા છો હવે, જોકે તમે બધા ભક્તો એવા છો, પણ આ સાગરની કથા તમને અને મને ભગવાન પાસે શું માગવું જોઈએ એ વિવેક શીખવાડે છે. મોટા મોટા સમાધિવાળા ભક્તો પણ ભગવાન પાસે સારું નથી માગી શક્યા. આપણે હરિલામૃતની કથામાં સાંભળ્યું હતું, લખુચારણ લોઢવા ગામના સમાધિવાળા એ બાએ નીલકંઠ વર્ણીની સેવા કરી ભગવાન જાણીને પૂજ્યા માન્યા, મહારાજ રાજી થયા. માગવાનું કહ્યું તો શું માગ્યું? મારો દીકરો અને મારું આ ભેંસોનું ખાંડવું એ અખંડ જીવે, બોલો. મહારાજ હસવા લાગ્યા. મહારાજ કહે, અરે તમે તો સમાધિવાળા સ્ત્રી ભક્ત છો, દીકરામાં આસક્તિ હોય સમજી શકાય, ભેંસનું ખાંડું અમર બનાવવા માગો છો? ભેંસને અમર બનાવીને શું કરશો? ભેંસ 750 વર્ષની પૃથ્વી ઉપર જીવતી હોય તો કેવી લાગે? ભેંસ માટે માગણી કરી, ભેંસને અમર બનાવવા માટે માગણી કરી. એટલા માટે આપણા સંતો કહે છે, ગોપાળાનંદ સ્વામી એમ કહે છે કે સમાધિની સ્થિતિ કેળવી એના કરતા પણ સાધુનો સમાગમ કરવો એ શ્રેષ્ઠ છે. કારણ કે સમાધિ એ કરીને એકવાર મૂર્તિનું સુખ મળે છે, પણ પાછો સમાધિમાંથી ઉતરી જાય ને, બહાર નીકળી જાય ને, ત્યારે ભૌતિક સુખમાં રાચવા લાગે છે. પણ સાધુના સમાગમે કરીને એકવાર જેને મૂર્તિનો મહિમા સમજાય છે, પછી એ કદાચ જગતમાં પડ્યો છે તો પણ એનું મન મૂર્તિમાંથી છૂટું નથી પડતું. અજા પટેલે માંગણી કરી, અજા પટેલે આટલી વિનંતી કરી, પછી સંતોને પોતાના દેવ સમજી તુરંત તેમની પણ પૂજા કરી, સહુના લલાટમાં કેસર ચંદનની અર્ચા કરી, સહુ સંતોને ફૂલહાર પહેરાવ્યા, બધા સંતોને એક એક વસ્ત્ર ઓઢાડ્યું. તે પૂજા કરી રહ્યા પછી વરણી, દરબારો અને પાર્ષદો એ બધાની પૂજા કરી, સમગ્ર હરિભક્તોની પૂજા કરીને તેમને એક એક ફૂલહાર પહેરાવ્યો. ત્યારે શ્રીહરિના કંઠમાં જેટલા હાર હતા તે બધા તેમણે અજા પટેલને રાજીપાના રૂપમાં પહેરાવી દીધા. મહારાજના ગળામાં જેટલા હાર હતા ને, રાજી થઈ મહારાજે છેલ્લે બધા અજા પટેલને પહેરાવ્યા. પછી ઘોડેસવાર થઈને બજારમાં નીકળ્યા. તે વખતે ત્યાં જીવા પટેલ આવ્યા અને તેઓ પોતાને ઘેર લઈ ગયા. મેથાણ ગામના બધા મુક્તો, અજા પટેલ હોય કે જીવા પટેલ હોય, એવા બધા મૂર્તિલક્ષી ભક્તો હતા, મહારાજમાં ડૂબેલા હતા. આપણા સંપ્રદાયના જૂના ગ્રંથો એમ કહે છે અજા પટેલ પણ સાધુ બની ગયા પાછળથી. એમનું નામ પૂર્ણાનંદ સ્વામી પડ્યું હતું. આ જીવા પટેલ એ પણ સાધુ બન્યા હતા, એમના બે દીકરા હતા એ પણ સાધુ બન્યા હતા. જીવા પટેલ પોતાને ઘેર સુંદર પલંગ બિછાવ્યો હતો. શ્રીહરિ આવીને તે પલંગ ઉપર બેઠા, બધા સંતો પણ ત્યાં આવીને બેઠા, ઉત્સવના કીર્તન બોલવા લાગ્યા. જીવા પટેલે અજા પટેલની રીતે જ કેસરયુક્ત ચંદનથી અર્ચા કરી, ઘણા પ્રેમથી શ્રીહરિની પૂજા કરી, ઘણા જ ભાવથી બધા સોનેરી પોશાક પહેરાવ્યા, પછી પુષ્પોના હાર પહેરાવીને મહાન ભાગ્યશાળી જીવા પટેલે આરતી ઉતારી. પછી સંતો, વરણી, દરબારો અને પાર્ષદોને પણ ચંદનની અર્ચા કરી અને ફૂલહાર પહેરાવી પૂજા કરી, એક એક વસ્ત્ર ઓઢાડ્યું, પછી બે હાથ જોડીને વિનંતી કરી. પછી જેટલા હરિભક્ત વિપ્રો હતા તે સહુએ પણ પોતાને ઘેર શ્રીહરિની પધરામણી કરી. જેની જેવી સંપત્તિ હતી તે પ્રમાણે તેમણે પૂજા કરી. બીજા પણ કણબી હરિભક્તો જેટલા હતા તે સહુએ પણ શ્રીહરિની પોતાને ઘેર પધરામણી કરી. અને જેટલા ક્ષત્રિય હરિભક્તો હતા તે બધા પણ શ્રીહરિને પોતાને ઘેર લઈ ગયા. જેને જેવી ભાવના હતી તે પ્રમાણે સહુએ શ્રીહરિની પૂજા કરી. જે હરિભક્તોના જેવા મનોરથ હતા તે પ્રમાણે શ્રીહરિએ સહુના મનોરથ પૂર્ણ કર્યા. આખો દિવસ શ્રીહરિ ગામમાં પધરામણીએ ફર્યા. આ લોકના એક નાનામાં નાના જીવને રાજી કરવા માટે મહારાજે અને મોટા પુરુષોએ જે દાખલો કર્યો છે ને, શ્રીજી મહારાજે કેટલી બધી પધરામણીઓ કરી, આપણે આ બધું વર્ણન સાંભળતા હોઈએ, વાંચતા હોઈએ, ત્યારે આપણને યાદ આવે પૂજ્યપાદ ગુરુજીની સાથે અમે સંતો રહ્યા છીએ, ફર્યા છીએ. કંડારી ગામમાં પેલા રિવાજ હતો, આ વર્ષે પણ પૂજ્યપાદ ગુરુજીએ કરી પધરામણી બેસતા વર્ષના દિવસે, પણ અમે હતા ત્યારે મને યાદ છે એક એક દિવસે 150 પધરામણી થતી. કેટલી?
નવું વર્ષ શરૂ થાય, ગામમાં એકે એક ભક્તોને ઉમંગ હોય કે અમારા ઘરે પધરામણી કરવી છે. સવારથી પધરામણી ચાલુ થાય, બપોર સુધી પધરામણી ચાલે, બપોરે જોડના સંતો બદલી જાય, ગુરુજી ને ઠાકોરજી એનાયે, બપોર પછી પાછી પધરામણી શરૂ થાય, ક્યારેક તો રાત્રે પણ પધરામણી થાય, બીજે દિવસે ચાલે ભાઈબીજના દિવસે. બે દિવસમાં આખા ગામની પધરામણી પૂરી કરવાની, ત્યારે આપણને એમ થાય મહારાજ અને મોટા પુરુષોએ આવું ખેડાણ કર્યું છે ને, ત્યારે આ સત્સંગનો બાગ લીલો છે. ક્યારેય ભૂલવું ન જોઈએ કે મહારાજે અને મોટા પુરુષે આપણા માટે કેટલું કર્યું છે, કેટલું કર્યું છે. આ અમેરિકામાં આજે આપણે જોઈએ છીએ, પણ પૂજ્યપાદ ગુરુજી જ્યારે 93માં આવ્યા, અજય ભગત અને નટુદાદા બેઠા છે, નટુદાદા જાણે છે આ પ્રસંગને. એ સમયમાં પૂજ્યપાદ ગુરુજી આ દેશમાં વિચરણ હોય, હરિભક્તોના ઘરે પધરામણી હોય, થાળ હોય, કેટલો દાખલો કર્યો છે, કેટલો ભીડો આ સત્સંગનો વેઠ્યો છે. શ્રીજી મહારાજે મોટા પુરુષોએ આવી રીતે આ સત્સંગના બાગને ખીલવવાને માટે પોતાનું લોહી રેડ્યું છે એમ કહી શકાય. પણ ઘણી વાર તમે જાણો છો, ઘણી વાર આ અમેરિકામાં છે ને, છોકરો મોટો થાય ને એટલે પહેલી ગાડી માગે મા બાપ પાસે, કઈ? BMW. એટલે બાપા ખીજાય કે તારા બાપુજીને પૂછી જો, બળદ ગાડામાં ફરતા હતા, તું BMW ની વાત કરે છે? હવે પણ એને બળદગાડું જોયું જ નથી, ચલાવ્યું જ નથી, એના મગજમાં કોન્સેપ્ટ જ નથી, હવે એને કેમ સમજાવવું? જનરેશન ગેપ, સમજો છો ને? ધેર ઇઝ નો આન્સર ફોર ધીસ જનરેશન ગેપ. અમુક પ્રશ્ન એવા છે જેનો જવાબ આ દુનિયાના કોઈ માતા પિતા નથી આપી શકતા. બાળકને કેવી રીતે સમજાવી શકાય કે કેટલી મહેનત પછી, કેટલો પરસેવો પાડ્યા પછી, કેટલા પુરુષાર્થ પછી આ સ્ટેજ, આ લેવલ આવ્યું છે? એટલા માટે આપણા શાસ્ત્રો કહે છે દુઃખને પચાવવું અઘરું છે, દુઃખને પચાવવું અઘરું છે, પરંતુ દુઃખ કરતા પણ સુખને પચાવવું અતિ અઘરું છે. સાગરમાં આગળ શ્રીજી મહારાજે સરસ વાત કરી હતી કે દુઃખ આવે ત્યારે જીવનમાં સમજણ હોય તો દુઃખને પાર ઉતરી શકે. દુઃખને પચાવવાનો આ માર્ગ છે સમજણ, અને સુખ આવે ત્યારે જીવનમાં સંયમ હોય તો સુખને પાર ઉતરી શકે. સંયમ વિનાનું જીવન ક્યારે સુખને પચાવી શકતું નથી. અંગ્રેજીમાં જુવેનાઇલ ઇફેક્ટ કહેવાય છે. વર્ષો પહેલાની વિદેશી આ સત્ય ઘટના છે કે જુવેનાઇલ નામનો એક નાનકડો દેશ, નાનકડો પ્રદેશ, ત્યાં અચાનક એટલું બધું મિનરલ્સ નીકળી પડ્યું, ખનિજ તત્વો, કે અચાનક રોડ પર રખડનારા ભિખારી લોકો કરોડપતિ બની ગયા, રાતોરાત અઢળક સંપત્તિના માલિક બની ગયા. પણ રાતોરાત આવેલી સંપત્તિ પચી નહીં. પરિણામ શું આવ્યું? અઢળક સંપત્તિ મળી હોવા છતાં થોડા જ દિવસમાં હતા ત્યાંના ત્યાં આવી ગયા. કારણ શું? સુખ મળ્યું ખરું, પણ સુખને પચાવવાની પાત્રતા ન મળી. આપણા નંદ સંતોના ગ્રંથોમાં આવે છે, ભગવાનની કૃપા મેળવવા કરતાં પણ ભગવાનની કૃપાની પાત્રતા મેળવવી એ અઘરી છે. અનાદિ મુક્ત નારાયણ મામા એમણે કૃપા પાત્ર ઉપર તો ખૂબ સરસ પ્રવચન આપ્યું છે. ભગવાનનો કૃપા પાત્ર કોણ બને? સારંગપુરનું વચનામૃત 11મું. શ્રીજી મહારાજે 10 વસ્તુ ગણાવી. એ 10 વસ્તુ જેને મળે છે એ ભગવાનની કૃપાનો પાત્ર બને છે, અને એવો જે કૃપા પાત્ર છે એ એકાંતિક થાય છે. આપણે બોલીએ છીએ ને કૃપા પાત્ર શબ્દ, નારાયણ મામાનો આ સિદ્ધાંત, કૃપા પાત્ર એટલે અક્ષરધામની અંદર બેસી ગયું ને એને કહેવાય, બહાર ઊભો છે ને કૃપા પાત્ર ન કહેવાય. શ્રીજી મહારાજ બધું જ આપે છે એટલું યાદ રાખજો મામાના મતે, પણ ભગવાન પોતાની કૃપા અક્ષરધામના મુક્ત સિવાય કોઈને આપતા નથી. આપણી જૂની વાર્તા છે, ભગવાન વિષ્ણુએ સૃષ્ટિનું સર્જન કર્યું, અને સર્જન કર્યા પછી ભગવાનને મૂંઝવણ થઈ કે આટલા બધા માણસો મેં કર્યા, હવે કેમ જીવશે? એટલે લક્ષ્મી અને નારાયણ અક્ષય પાત્ર હાથમાં લઈ ઊભા રહ્યા. દુનિયાભરના જીવ પ્રાણી માત્રને પ્રભુએ સંબોધ્યા, જે કોઈ માણસોને જે કઈ વસ્તુ જોતું હોય બધા માગી લો.
લક્ષ્મીજી ઊભા છે, નારાયણના હાથમાં અક્ષયપાત્ર છે, ભગવાને જે માણસ આવે ને જે માગે બધાને આપતા જાય છે. અક્ષયપાત્ર એટલે એવું નાનું પાત્ર હોય, નાનકડું પણ એમાં નીકળે ઘણું બધું, તમારું ક્રેડિટ કાર્ડ જેવું, એ અક્ષયપાત્ર જ કહેવાય, પ્લાસ્ટિક મની. પણ જો કે હવે અમેરિકામાં તો એની લિમિટ આવી ગઈ છે કે બહુ ફ્રોડ થવા માંડ્યા ને, પણ ઘણા અનલિમિટેડ હોય છે ને તો એમાં દેખાય કશું નહીં પણ આવે એમાંથી. ભગવાનનું અક્ષયપાત્ર એમાંથી જે જે કંઈ માગે બધું ભગવાન આપે છે. એમાં એક વસ્તુ નીચે પડી ગઈ, લેનાર વ્યક્તિનું મન તો શું માગે છે એમાં હતું, વસ્તુ પડી ગઈ, ભગવાન એના ઉપર પગ મૂકી દીધો. લક્ષ્મીજી ઊભા હતા, એમણે ભગવાનની આ લીલા જોઈ સાંજ સુધી કોઈ ગાડી કોઈ બંગલા પુત્ર કલત્ર સુમિત્ર ચરિત્ર ધરાધન ધામ હે બંધન જેકો બારહી બાર વિષય ફલ ખાત અઘાતન જાત સુધારસ ફીકો. એટલી બધી વસ્તુ આ દુનિયાની માગી માણસોએ, કેવી કેવી વસ્તુ માગી બોલો. નિષ્કુળાનંદ સ્વામી દ્રષ્ટાંત આપ્યું, આમ જો કે ઇતિહાસની પણ આ સત્ય ઘટના છે. એવું કહેવાય છે એક રાજા નીકળતા હતા, એમણે જોયું કે એક ડોશીમાં 82 વર્ષની ઉંમર કેડથી વાંકા વળી ગયા છે, માથે છાણનો ટોપલો, પોતાના નગરની એક વૃદ્ધા સ્ત્રી, આટલી વૃદ્ધ જેફ ઉંમરમાં માથે છાણનો ટોપલો લઈને ફરવું પડે, રાજાને દુઃખ થયું. એણે નોંધ લીધી, બીજે દિવસે દરબાર ભરાણો છે, એ વૃદ્ધ સ્ત્રીને એમણે બોલાવ્યા અને હાથ જોડીને વિનંતી કરી, તમે તો મારી મા સમાન છો, આપ જે માગો તે આપીશ, આપ આવી રીતે છાણ વીણો ભેગું કરો એ આ દુઃખ અમને દેખાતું નથી, તમે માગી લો. રાજાને એમ હતું કે નગરજનોને દરબારીઓને મારે દેખાડી દેવું છે હું કેવો દયાવાન છું, મારી ઉદારતા કેવી છે. ડોશીમાએ કહ્યું, મહારાજા આપવા ઈચ્છો છો તો હું માગું એ આપશો? અરે માડી એટલા માટે તો બોલાવ્યા છે તમને, આટલા બધા માણસોની વચ્ચે એની સાક્ષીએ બોલું છું, જે માગો તે આપીશ. અને ત્યારે પેલા વૃદ્ધ સ્ત્રી એમ બોલ્યા કે મહારાજા આખા ગામમાં ઢંઢેરો પીટાવો કે આખા ગામમાં જેટલી ગાયો ભેંસો પોદળા કરે એ મારા સિવાય કોઈ ઉપાડે નહીં. ડોશીમાંએ ભાર હળવો કર્યો કે વધાર્યો? એમ આપણે પણ શું માગીએ છીએ લગભગ? ભગવાન નારાયણ પ્રસન્ન થયા, જે આપવું હતું એ કોઈ માગવા ઈચ્છતા લેવા ઈચ્છતા નહોતા, અને જે લેતા હતા એ પ્રભુને આપવું નહોતું. વસ્તુ નીચે પડી ગઈ. સાંજે લક્ષ્મીજીએ પૂછ્યું ત્યારે કહ્યું, આ શાંતિ છે. શું છે? શાંતિ છે. કોઈએ માગી નથી, હવે જે કોઈને શાંતિની જરૂર હશે તેને અચૂક મારા ચરણ સુધી આવવું પડશે, આ ચરણ સુધી પહોંચે તે જીવ જ પરમ શાંતિને પામશે. ભગવાન શ્રીહરિ આ પૃથ્વી ઉપર પ્રગટ થયા, જે કોઈ મહારાજે લીલાઓ કરી, ચરિત્રો કર્યા. મેથાણ ગામમાં મહારાજે પધરામણી કરી છે, કેટલી બધી પધરામણી જુઓ, આખો દિવસ આટલો મોટો દાખલો કર્યો. હું કહેવા એ માગું છું, આપણને આ સત્સંગનો આટલો લીલો છમ આ બગીચો મળ્યો છે. આ લોયાધામ પરિવાર પૂજ્યપાદ ગુરુજી કહે છે ને, આ કેટલો દિવ્ય પરિવાર છે અત્યારે, કેવા સંતો મળ્યા છે, કેવા ભક્તો મળ્યા છે. પણ આની પાછળ આપણે ભાગ્યશાળી એટલા માટે છીએ કે આવા માળી છે ને, કે જેણે પોતાની જિંદગી આખી આની પાછળ રેડી દીધી છે. આપણે ક્યારેય ભૂલવું ન જોઈએ. વચનામૃતમાં મહારાજે પણ કહ્યું, ભલા થઈને અમારા દાખલા સામું જોજો, ભલા થઈને. શ્રીજી મહારાજે આખો દિવસ પધરામણી કરી, ગામના જે કોઈ ભક્તો હતા જેવો ભાવ હતો એવી રીતે બધાએ પૂજા કરી, દીનદયાળુ શ્રીહરિને સાકળના થાળ અને શ્રીફળ વગેરે અર્પણ કર્યા, શ્રીહરિને ચતુર્ભુજના મંદિરમાં પધરાવ્યા, શ્રીહરિને તે મંદિર અર્પણ કર્યું. તે મંદિર જીર્ણ થયું હતું, શ્રીહરિએ મંદિરને સારું કરવાનો મનમાં વિચાર કર્યો, પણ પછીથી શ્રીહરિ કચ્છ દેશમાં ગયા અને અહીંના દેશકાળ બદલી ગયા હતા તેથી તે ન બન્યું. આ આધારાનંદ સ્વામીએ વચ્ચે નોંધ લીધી, ફરીવાર વાંચું છું, આ સાગરની વાત સાંભળજો. મેથાણ ગામમાં ચતુર્ભુજનું મંદિર હતું, એમાં ભગવાન શ્રીહરિની પધરામણી કરાવી, મંદિર જીર્ણ થયું હતું, ગામના લોકોએ મંદિર ભગવાન શ્રીહરિને અર્પણ કર્યું. શ્રીહરિએ તે મંદિરને સારું કરવાનો મનમાં વિચાર કર્યો, પણ પછીથી શ્રીહરિ કચ્છ દેશમાં ગયા અને અહીંના દેશકાળ બદલી ગયા તેથી તે ન બન્યું.
સત્ય કામ છે, સત્ય સંકલ્પ છે, કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમર્થ, એવા શું ભગવાન માટે એક જીર્ણ થયેલું મંદિર એ નવું કરવા માટે અશક્ય ખરું? અશક્ય ખરું દાદા? ભગવાન તો ચપટી વગાડે એટલી વારમાં શક્ય બની જાય, તો પણ શ્રીજી મહારાજે આ ચરિત્ર કર્યું. એમ કહી શકાય મહારાજે આપણને ઉપદેશ આપવા માટે એક લીલા કરી. અત્યારે વધારે વધારે જે દુનિયામાં વચાય છે એવા પુસ્તકોમાં, કદાચ તમને ખબર હશે, મોટિવેશનલ બુક વધારે વધારે આખી દુનિયામાં વચાતા પુસ્તકો, એમાંથી પણ વધારે વધારે એક મોટો પ્રશ્ન એ છે, જીવન એટલે શું? બરાબર, જિંદગી એટલે શું? અંગ્રેજીમાં વોટ ઇઝ લાઈફ, બરાબર. કેટલા બધા પર્સનાલિટી ડેવલપમેન્ટ સેમિનાર, જાત જાતના સેમિનારો, જાત જાતની કોન્ફરન્સો, જાત જાતની ચર્ચાઓ, પરિષદો, સંવાદો, ગોષ્ઠીઓ. જિંદગી એટલે શું? દુનિયાભરના વિદ્વાનોએ અનુભવના આધારે અને આપણા શાસ્ત્રોએ, ઋષિમુનિઓએ દિવ્ય દ્રષ્ટિના આધારે જે નિર્ણય કર્યો છે, શું? જિંદગી એટલે એ જ્યાં ધાર્યું હોય એવું ન થાય અને ન ધાર્યું એવું ઘણું બધું થાય. આનાથી સારી ડેફિનેશન ઓફ લાઈફ તમને નહીં મળે. રાજા જ્યોર્જ પંચમ ઇંગ્લેન્ડનો બહુ ફેમસ થયો. એણે પોતાના સુવાના બેડરૂમની અંદર મોટા અક્ષરથી બે લાઈનો લખી હતી. આ વિદેશી માણસો ઓછું સમજતા હતા, પણ જેટલું સમજ્યાને એ જીવનભર એમણે પાળ્યું હતું. રાજા જ્યોર્જ પંચમ એણે પોતાના બેડરૂમની અંદર મોટા અક્ષરથી બે સાઇનબોર્ડ મારેલા, આખી જિંદગી રોજ એ વાંચતો અને આખી જિંદગી એ ફોલો કર્યું. એના દ્વારા ઇતિહાસમાં કેટલા ક્રાંતિકારી સારા કાર્ય થયા, જ્યોર્જ પંચમ, એવરીબડી નોઝ ધેટ. એણે પહેલું વાક્ય લખ્યું હતું, એક, કે આ દુનિયામાં બધી વસ્તુ શક્ય નથી, આ બરાબર યાદ રાખવું. શું લખ્યું હતું? આપણે આ જ વાત શાસ્ત્રોમાં જુદી રીતે કહીએ છીએ, ભાઈ ધાર્યું બધું શ્રી હરિનું જ થાય. પહેલી વાત એને લખી હતી, આ દુનિયામાં બધું શક્ય નથી, આ વાત બરાબર યાદ રાખવી. તો બીજી લાઈન શું લખી હશે? બીજી લાઈન એને એવી લખી હતી, જે ગયું છે, જે ભૂતકાળ બની ગયો છે, એને ક્યારેય મનમાં લાવવું નહીં, એનો શોક કરવો નહીં. ગતે શોકો ન કર્તવ્ય ભવિષ્યમ નૈવ ચિંતયેત. આપણા શાસ્ત્રો પણ એ જ લખે છે, ભૂતકાળ ડન ઇઝ ડન, નો વન કેન મેક ઇટ અનડન, વેધર યુ ગોઝ ટુ લંડન. અંગ્રેજીની કવિતા, ડન ઇઝ ડન, નો વન કેન મેક્સ ઇટ અનડન, હાવેર હી ગોઝ ટુ લંડન. જે થયું એ થયું, ગયું તે ગયું, એનો શોક ક્યારેય કરવો નહીં. મહારાજે આ ચરિત્ર એટલા માટે કર્યું, મંદિરનો જીર્ણોદ્ધાર કરવાનો શ્રેયનો સંકલ્પ, ગામના લોકોનો સંકલ્પ. આધારાનંદ સ્વામી નોંધ લીધી કે પાછળથી ભગવાન શ્રી કચ્છમાં ગયા હતા, પણ દેશકાળ બદલી ગયા હતા એટલે પ્રભુની ઈચ્છા હતી તો પણ પૂરી ન થઈ. ભગવાનની ઈચ્છા પૂરી ન થાય એવું સંભવ જ નથી. એ તો ચપટી વગાડે, એમનું નામ જ છે સત્ય સંકલ્પ. સંકલ્પ માત્રમાં સૃષ્ટિ કરી શકે, પણ ન થયું કારણ કે આપણને શીખવાડવું હતું, ક્યારેક આપણું ધાર્યું ન થાય. 21મી સદીનો મોટામાં મોટો રોગ, 19મી સદીમાં આ પૃથ્વી પર મોટામાં મોટો પ્રશ્ન હતો, સ્ટારવેશન. પૃથ્વીના માણસો પાસે ખાવાનું ઓછું હતું. બિગેસ્ટ ઇસ્યુ ઓફ ધ વર્લ્ડ, કે માણસ પાસે લેક ઓફ ધ ફૂડ, બરાબર, ખાવાનું નહોતું. ભૂખમરાને લીધે માણસો બહુ મરી ગયા. કૃષિ એટલી બધી વિકાસને પામી, જમીનમાંથી એટલું બધું ઉત્પન્ન થવા લાગ્યું કે 20મી સદી આવી ત્યાં સુધી કોઈ પાસે ખાવાનો પ્રશ્ન ન રહ્યો. પછી પ્રશ્ન હતા કપડાં, સાધનો, સુવિધાના. 21મી સદી શરૂ થઈ ત્યારથી આખી દુનિયા પાસે ના ખાવાનો પ્રશ્ન રહ્યો, ના પહેરવાનો પ્રશ્ન રહ્યો, ના સાધનનો પ્રશ્ન રહ્યો, ના સુવિધાનો પ્રશ્ન રહ્યો. તમે ક્યારેય વિચાર્યું? 10 વર્ષ પહેલાં કોઈને વોટ્સઅપની ખબર હતી? અત્યારે ઇન્ડિયામાં કેટલા વાપરે છે દાદા? શાકભાજી વાળાને ક્યાં વાત કરો, મુંબઈમાં ભિખારીઓ વાપરે છે. એક ભિખારીએ બીજા ભિખારીને વોટ્સઅપ કર્યો કે તું ભાઈ ફલાણી સ્ટેટ ઉપર પહોંચી જ્યાં, ત્યાં એક સેટ છે ને, બધાને 10-10 રૂપિયા આપે છે, લો
ભિખારી પણ હવે સ્માર્ટફોન યુઝ કરતા થઈ ગયા. મેં તમને મારી સત્ય ઘટના વાત કરી હતી, આપણા મંદિરના આ પડદા જે દેખાય છે ને, વડોદરામાં મંગળ બજારમાં પડદાના સેમ્પલ ડિઝાઇન અમે જોવા ગયા. કમલેશભાઈ પડદાવાળાને ત્યાં સેમ્પલ હતા ને, એટલે બીજી દુકાન એમનો સ્ટોર હતો ત્યાં જવાનું હતું, ચાલીને અંદર જવાનું ગલીમાં, એટલે એમનો એક માણસ એમણે જોડે મોકલ્યો. અમે ચાલતા ચાલતા પહોંચ્યા, એક બે સેમ્પલ ગયમાં, ત્યાંથી ફોટા પાડી. મારે અહીંયા સંતોને મોકલવાના હતા એટલે અમારો ફોન ગાડીમાં ભૂલી ગયેલા, ફોટા કેમ પાડવા. ત્યારે એક ગરીબ છોકરો, દુકાનમાં કામ કરનારો નોકર અમારી સાથે આવેલો, એણે ખિસ્સામાંથી ફોન કાઢ્યો, ગેલેક્સી ગ્રાન્ડ 4, બોલો. એના શર્ટના 3 બટન પણ તૂટી ગયેલા મેં જોયેલા, હા. પગમાં ચપ્પલની હાલત પણ જોવા જેવી હતી, એટલા ફાટેલા કપડાં. ગરીબ છોકરો, પણ 40,000નો મોબાઈલ હતો, બોલો. મહાત્મા ગાંધીનું આ વાક્ય, ધેર ઇઝ અ સોલ્યુશન ફોર હ્યુમન્સ નીડ બટ ધેર ઇઝ નો સોલ્યુશન ફોર હ્યુમન્સ ગ્રીડ. માણસની આવશ્યકતા એને ચોક્કસ પહોંચી શકાય છે, પણ માણસની આસક્તિને ક્યારેય પહોંચી શકાતું નથી. આજનો માણસ આવશ્યકતા કરતાં પણ વધારે આસક્તિ ઉપર. શ્રીજી મહારાજનું આ ચરિત્ર, એક વસ્તુ ન થઈ, ક્યારેક આપણા જીવનમાં પણ આપણે ધાર્યું એવું ન થાય, આપણે નક્કી કર્યું એવું ન થાય, પણ આપણા મગજમાં એટલું ચોક્કસ હોવું જોઈએ, ધાર્યું એવું બધું શ્રી હરિનું જ થાય. પૂજ્યપાદ ગુરુજીએ અનેક વાર આ વાતો કરી છે, અનેક વાર. મને યાદ છે વડતાલની સેવામાં પૂજ્યપાદ ગુરુજી જ્યારે જવાના હતા, એ પૂર્વે જ્યારે જ્યારે સભા થઈ ત્યારે પૂજ્યપાદ ગુરુજીએ જાહેર સભામાં પણ એ જ વાત કરી હતી. મેં તો મહારાજને વિનંતી કરી છે, મહારાજ તમારી ઈચ્છા હોય એમ કરજો. ધાર્યું બધું શ્રી હરિનું જ થાય, મનુષ્ય જાણે મુજથે કરાય, ગાડા તળે સ્વાન ગતિ કરે છે, તે માન મિથ્યા મનમાં ધરે છે. આવી રીતે ભગવાન શ્રીહરિની આ લીલા, એનો આંશિક ઉલ્લેખ આધારાનંદ સ્વામીએ કર્યો. પાછી મેથાણની વાત શરૂ થઈ. શ્રીહરિ જલજીલણી એકાદશીની રાત રોકાયા અને સવારે વામન દ્વાદશી થઈ હતી. ત્યારે ત્યાંના અજા પટેલ અને જીવા પટેલ એ બંને મળીને સારી રસોઈ કરાવી, તેમાં વિવિધ પ્રકારના પકવાન કરાવ્યા, શાકભાજી વગેરેનો તો કોઈ પાર રાખ્યો ન હતો. જ્યારે વામનજીનો જન્મોત્સવ થઈ ગયો તે પછી શ્રીહરિ જમવા માટે ચાલ્યા. કમર ઉપર એક પિત્તાંબર પહેર્યું હતું. શ્રીહરિ આવીને સોનાના બાજોટ ઉપર બેઠા, જળથી ચરણ ધોયા અને રૂમાલથી તેને લૂછ્યા. જેટલા પકવાન બનાવ્યા હતા તે બધાના થાળ ભરીને વરણી લાવ્યા અને શાકભાજીને સોનાના કટોરામાં ભરીને લાવ્યા. આપણે ગઈકાલની 2 દિવસ પહેલાની કથામાં શ્રવણ કર્યું, મહારાજે એકાદશીનું વ્રત કરવાનો મહિમા કહ્યો. આગળ પણ આપણે શ્રવણ કર્યું હતું કે ભગવાન શ્રીહરિએ પોતાના આશ્રિતો માટેના વૈષ્ણવોના વ્રત ગણાવ્યા. શિક્ષાપત્રી ભાષ્યમાં પણ કહ્યું છે, વામન જયંતી, નૃસિંહ જયંતી, જન્માષ્ટમી, આ બધા વ્રત શ્રીજી મહારાજના આશ્રિતોએ મહારાજે આજ્ઞા કરી અવશ્યપણે કરવા. વામન જયંતીનું વ્રત બધા ભક્તો પાસે કરાવ્યું, બપોર સુધી વ્રત હોય, બપોરે વામન જયંતી પૂરી થાય એટલે બપોર પછી તમે અનાજ જમી શકો, એટલે બપોરે મહારાજ જમવા બેઠા છે. ભગવાન શ્રીહરિ એક એક ભોજનનું નામ લઈને જમવા લાગ્યા. ભોજન જમતા વચ્ચે વચ્ચે જળપાન કરતા હતા. ગંગાબાઈ અને રેવાબાઈએ ઘણું સારું ગોળ કેરીનું અથાણું તે વેળાએ લાવ્યા. શ્રીહરિએ ઘણા હેતથી તે અથાણું જમવા માટે લીધું. તે સમયે શ્રીહરિએ સ્વામી ભૈરામદાસજીને બોલાવ્યા અને તેમને પોતાની પાસે જમવા બેસાડ્યા. પરમ દયાળુ ભક્તવત્સલ શ્રીહરિએ તેમને માટે થાળ પીરસીને ભરી દીધો. પોતાના થાળમાં જેટલા ભોજન અને શાકભાજી તથા ફરસાણ વગેરે પીરસ્યું હતું તે બધું ગણીને શ્રીહરિએ તેટલા જ ભોજન વ્યંજન વગેરે ભાઈ રામદાસજીના થાળમાં પણ પીરસ્યા. જમતા જમતા શ્રીહરિ ઘણી રમૂજ કરવા લાગ્યા અને તેનાથી રામદાસભાઈ સ્વામીને વિયોગનો જે શોક હતો તે બધો ટાળી નાખ્યો. ભાઈ રામદાસ સ્વામીની વાત
આગળ આવી હતી। ભૈરામદાસ સ્વામી એટલે રામદાસ સ્વામી એમને શ્રીજી મહારાજ પોતાના ભાઈ સ્વામી કહીને બોલાવતા, એટલે ભાઈ સ્વામી પણ કહેતા, ભૈરામદાસ સ્વામી પણ કહેતા અને રામદાસ સ્વામી તરીકે પણ સ્વામી લખાતા। રામદાસ સ્વામી ઘણા સમય પછી મહારાજને મળ્યા છે। ગુરુદેવ રામાનંદ સ્વામી ધામમાં ગયા એનો શોક ઘણા સમયથી હતો। શ્રીજી મહારાજે પોતાની સાથે જમવા બેસાડ્યા, ઘણી રમૂજ કરી અને સ્વામીના અંતરમાં થોડો ઘણો શોક હતો એ તે દૂર કર્યો। આવી રીતે શ્રીહરિ બધા ભોજન જમી રહ્યા ત્યારે તેમણે દહીં ભાત જમવા માટે લીધા। વરણીએ પોષ ભરીને દળેલી સાકર આપી શ્રીહરિ દહીં ભાત અને સાકર તત્કાળ જમવા લાગ્યા। સ્વયં જેટલા દહીં ભાત જમ્યા એટલા જ ભાઈ સ્વામીને પણ આપ્યા। સાકર થોડી વધારે આપી, તેનાથી દહીંની ખટાશ કંઈ રહે નહીં। આમ જમતી વખતે ઉપર બેસીને સારી રીતે સ્વામીને જમાડ્યા અને પછી જળથી હાથ ધોવડાવ્યા અને પછી બહુનામી શ્રીહરિએ મુખ ધોઈને મુખવાસ લીધો। પછી સંતોને, દરબારોને અને પાર્ષદોને જમવા બોલાવ્યા, તેમને મંડપમાં બેસાડ્યા। મંડપ નીચે ચોકમાં જ્યાં રંગોળી પૂરી હતી ત્યાં સંતો, દરબારો, પાર્ષદો સૌને બેસાડ્યા। બે વિભાગમાં પંગત થઈ ત્યારે શ્રીહરિ પીરસવા આવ્યા। જેટલા ભોજન કર્યા હતા તે બધા શ્રીહરિએ પીરસ્યા। જ્યારે જમવાની આજ્ઞા કરી ત્યારે સંતો જમવા લાગ્યા। આધારાનંદ સ્વામીની એક નાની નોંધ એટલી અદ્ભુત છે, સંત જેવત મિલાય કે જીતને ભોજન કીન, સ્વાદ રખત હરિ વચન મેં સંત સો સબ પ્રવીણ। સંત જેવત મિલાય કે જીતને ભોજન કીન, સ્વાદ રખત હરિ વચન મેં સંત સો સબ પ્રવીણ। કેવી સરસ સ્વામીની આ પંક્તિ, ધીમંદભાઈ તમે સમજી શકો સ્વામીના શબ્દો જુઓ, ગુજરાતીમાં વાંચું છું। કુશળ સંતોએ જે પીરસ્યા હતા તે બધા ભોજન મેળવી દઈને જમવાની શરૂઆત કરી। સર્વે સુગ્ન સંતો ભોજનથી પણ વધુ સ્વાદ શ્રીહરિના વચનમાં માનતા હતા। સ્વાદ રખત હરિ વચન મે સંતસો સબ પ્રવીણ। આપણે જમતા હોઈએ ને, જમતા જમતા વાતો કરીએ, શું વાતો કરીએ, ભાઈ આજે ભજીયા કોણે બનાવ્યા, જોરદાર ભજીયા છે, અમે હમણાં એક જગ્યાએ ગયા, ભીખુદાદા જોડે હતા, દાદાને ખબર છે, સભા સરસ મજાની થઈ, સંતોએ ખીચડી એટલી સરસ મજાની બનાવી હતી, પછી બધા નવા નવા ભક્તો બેઠા અને પછી અડધો પોણો કલાક તો ખીચડી કથા ચાલી અમારી। એક હરિભગત બોલ્યા કે મારા 52 વર્ષ થયા સ્વામી, 52 વર્ષમાં આવી જોરદાર ખીચડી જ નથી ખાધી, બોલો। ત્યાં બીજા હરિભગત બોલ્યા કે સ્વામી ખીચડી બનાવતા હતા, અમને એમ લાગતું હતું કે સ્વામી ખાલી ખીચડી જ બનાવશે, કંઈક શીરો લાડુ કંઈક બનાવ્યો હોત તો સારું, પણ આ ખીચડી જેમાં પછી તેવું લાગ્યું આમાં લાડુનોય સ્વાદ આવી ગયો, શીરાનોય સ્વાદ આવી ગયો। સંતોની પ્રસાદીનો મહિમા ચોક્કસ છે, પણ ક્યારેક ક્યારેક આપણે ભૂલી જઈએ છીએ પ્રસાદીનો મહિમા ગાતા ગાતા। એ પ્રસાદી બનાવનારા સંતો એનો મહિમા આપણે ભૂલી જઈએ છીએ। મહારાજની ભક્તિ કરતા કરતા ઘણી વખત આપણે વાજિંત્રો સાંભળવામાં એવા તલ્લીન બની જઈએ, વગાડવામાં સાંભળવામાં, કે મૂર્તિ ભૂલી જઈએ છીએ। નામ હોય પણ નામી જતા રહે છે, નામી વગરનું નામ ફળ તો આપે છે, ખૂબ ઓછું ફળ આપે છે। આવી રીતે સંતો જમતા હતા પણ એ જમવામાં મહારાજની આજ્ઞા એનો સ્વાદ હતો। હમણાં થોડા દિવસ પહેલાંની કથા, સંતો જમવા બેઠા, શ્રીજી મહારાજ પરાણે આગ્રહ કરીને પીરસે છે ત્યારે બ્રહ્માનંદ સ્વામી એમ બોલ્યા કે મહારાજ અમારે તો જમવું નથી પણ પ્રભુ આપની આજ્ઞા છે ને માટે અમે જમીશું, લાવો આપનો આગ્રહ ચલાવો જમી લઈએ। ત્યારે શ્રીજી મહારાજ સંતોની પંક્તિમાં બેસી ગયા અને મહારાજે એમ કહ્યું, સંતો અમારે તમને આટલું જ શીખવાડવું છે, આજ્ઞાથી બધું કરીએ, આસક્તિથી કશું ના કરીએ। ગોપાળાનંદ સ્વામી એમ કહે, અખંડ વૃત્તિ રાખવી એના કરતાં પણ મોટા પુરુષની અનુવૃત્તિ રાખવી એ શ્રેષ્ઠ છે। આજ્ઞાએ કરીને જ્યારે ક્રિયા કરે છે ત્યારે એમાં બે બહુ મોટા લાભ થાય છે। એક લાભ, આજ્ઞા કરનારા મોટા પુરુષ એને આસક્ત નથી થવા દેતા,
બીજો લાભ, આજ્ઞાએ કરીને જ્યારે ક્રિયા કરે છે ત્યારે ક્રિયામાં ગમે એટલો ઊંડો ઉતરે છતાં એમાં અહંકાર નથી જન્મતો. આ દુનિયાના બે જ મોટા બંધન છે, અહમ અને આસક્તિ. આ બંનેથી બચવા માટે આપણે જે કંઈ કરીએ આજ્ઞાથી કરીએ. આપણા લોયાધામ પરિવારમાં સંતો ને ભક્તો બધાની રીતે એવી સરસ મજાની છે, જે કંઈ કરીએ ગુરુજીની સંતોની આજ્ઞા લઈને કરીએ છીએ. બહુ સારી વાત છે. આ વચનનો મહિમા છે. વચને પ્રવૃત્તિ, વચને નિવૃત્તિ. આજ્ઞાથી કરીએ છીએ ને ત્યારે બે વસ્તુથી આપણે બચી જઈએ છીએ. સંતો આવી રીતે જમે છે, અદ્ભુત વાત છે. ઓરમે રખત હે સ્વાદ શ્રી હરિ મે સો ન રખત તે હે, ઓરમે રખત સ્વાદ શ્રી હરિ મે સો ન રહત તે હે, સ્વાદ મે રહે પરમાદ ત્યાગી ગ્રહે ન વિભાગ રહત. લાલ લાઈટ બતાવે છે. બીજી વસ્તુમાં સ્વાદ માનવામાં આવે તો ભગવાનમાં સ્વાદ રહેતો નથી. આપણે લગભગ શું કરીએ છીએ, અમે સંતો જઈએ સ્વામી માલપુડા બનાવો, પણ ભગત સંતોને ભાવતા નથી તો સ્વામી લાડવા બનાવો. ભગત જો આપણે સભા સારી કરવી હોય તો કાં રસોઈ થશે ને કાં સભા થશે, શું કરવું છે? સ્વામી એક કામ કરો ને લાડુ જ રાખો ને, આપણે સભા વગર ચાલશે. લો કોનો મહિમા ગયો, બનાવનારાનો. બીજી વસ્તુમાં સ્વાદ માનવામાં આવે તો ભગવાનમાં સ્વાદ રહેતો નથી, સંતોમાં સ્વાદ રહેતો નથી, મોટા પુરુષમાં ભાવ રહેતો નથી. ગુણાત્યાનંદ સ્વામી વસોગામ પધાર્યા, તુલસીદાસભાઈ મહામુક્ત થયા, એમના દીકરા વાઘજીભાઈ પણ મહામુક્ત થયા. મહારાજની ઈચ્છા અને આજ્ઞાથી એમનો જન્મ હતો. આ મહામુક્તો બાપ દીકરા બંને એવા ગુણાત્યાનંદ સ્વામી પધાર્યા છે. 3 દિવસ સમયો થયો. તુલસીદાસભાઈ વ્યવહાર પ્રધાન ભક્ત હતા, વાઘજીભાઈ ભગવત પ્રધાન ભક્ત હતા. પલાઠીવાળીને સ્વામી આગળ બેસી ગયા, 3 દિવસ ઊભા ન થયા. 3જે દિવસે સ્વામી નીકળતા હતા. તુલસીદાસભાઈ એમણે હાથ જોડીને કહ્યું, સ્વામી આપ પધાર્યા પણ સ્વામી આપનો લાભ લેવાનો ટાઈમ ન મળ્યો. ત્યારે ગુણાત્યાનંદ સ્વામીએ કહ્યું કે અમે તો તુલસીભાઈ તમને લાભ આપવા માટે આવ્યા હતા. આ વાઘજીની જેમ જો પલાઠીવાળીને બેસી ગયા હોત ને તો કારણ શરીરના ભૂક્કા કરી નાખત, પણ હવે તમે લીધો નહીં તો અમે. કેવી સરસ વાત. ઓરમે રખત સ્વાદ શ્રી હરિ મે સો ન રહત તે હે. દુનિયાનું આ ગણિત લગભગ માણસો ભૂલી જાય છે. પૈસા પાછળ, બિઝનેસો પાછળ પાગલ બનેલા માતા પિતા દીકરાને પણ ભૂલી ગયા છે. અમેરિકાની સત્ય ઘટના, આપણા આણંદના ગુજરાતી પટેલની, સ્ટોરેથી ઘરે આવે, દીકરાનો જન્મદિવસ હતો, દીકરાને $100 આપ્યા. $100 દીકરાને આપ્યા એટલે દીકરો ખૂબ રાજી થઈ ગયો. પપ્પાએ ગિફ્ટ આપી, બેટા તારે જે લેવું હોય ચાલ સ્ટોરમાં તને લઈ દઉં. ત્યારે છોકરાએ પપ્પાને કીધું, પપ્પા તમે સ્ટોરમાં કામ કરો છો ને, 1 કલાકના કેટલા મળે? બેટા $10 મળે. પપ્પા આ $100 હું તમને પાછા ગિફ્ટમાં આપું છું, આજે 5 કલાક તમે મારી જોડે રહો. આઈ ડોન્ટ નીડ એનીથિંગ એલ્સ માય ફાધર. આ આણંદના પરિવારની બનેલી અમેરિકાની સત્ય ઘટના. દાદા વિચારો, દીકરાએ બાપાની આંખો ઉઘાડી નાખી. દીકરાને વસ્તુ નહીં, પૈસા નહીં, પપ્પા જોઈએ છે. કોણ જોઈએ છે? પિતાનો પ્રેમ જોઈએ છે, પિતાનો વાલ જોઈએ છે. પણ ઘણી વાર વસ્તુ, પદાર્થ, બિઝનેસ, ધંધા એમાં મોહિત બનેલા માણસો ભૂલી જાય છે. ટૂંકમાં જ્યારે પણ આપણે કોઈક દિશામાં સત્યને ચૂકી જઈએ છીએ એનું કારણ છે કે બીજી દિશામાં આપણે બહુ વધારે આગળ નીકળી ગયા હોઈએ છીએ. પ્રવૃત્તિ જ્યારે વધી જાય, ગુણાત્યાનંદ સ્વામીએ વાતોમાં કહ્યું કે પ્રવૃત્તિ વધી ગઈ ત્યારે ઋષિમુનિઓ કર્મકાંડ ભૂલી ગયા. પૂજ્યપાદ ગુરુજી ઘણીવાર સંતોની સભામાં અમને પણ ટકોર કરે, સંતો ઉત્સવો આવે, મોટા સમયાઓ આવે ત્યારે ધ્યાન રાખવું. આપણે ઘણીવાર માનસી પૂજા, ઘણીવાર નિત્ય નિયમ, ઘણીવાર નિયમ ચેષ્ટા, આ બધું પછી ભૂલી જાય. સ્વામીને આ નાની ટકોર જુઓ. ઓરમે રખત સ્વાદ
શ્રીહરિ મે સો ન રહત તેહી પહેલી ભૂલ, બીજામાં જ્યારે સ્વાદ આવવા લાગે પછી ભગવાનમાં સ્વાદ ઓછો થવા લાગે. આ પેપર છે આ બાજુથી ઊંચું કરો તો આ બાજુ નીચું થવાનું જ છે, ટૂંકું ગણિત છે ને. જગતમાં જગતની વસ્તુનો મહિમા વધવા લાગે એટલે ભગવાનને ભગવાનના સંતનો મહિમા ગૌણ થવા લાગે. આ પહેલી ભૂલ. બીજી ભૂલ સાંભળો, અને સ્વાદમાં પ્રમાદ રહ્યો હોય છે પછી તો ત્યાગી કે ગૃહિનો કોઈ વિભાગ રહેતો જ નથી. સ્વાદમે રહત પ્રમાદ, ત્યાગી ગૃહેન વિભાગ રહત. પછી તો ત્યાગી ને ગ્રહસ્થનો વિભાગ કપડાનો રહ્યો ખાલી. આ પરંપરા લુપ્ત થઈ છે એનો મહિમા એ જ છે ને. માટે આવી રીતે સંતો મહારાજના વચનમાં સ્વાદ રાખી જમતા હતા. એમને ભોજનનો સ્વાદ નહોતો, એના કરતા મહારાજની આજ્ઞાથી ભોજન કરીએ છીએ એનો સ્વાદ હતો. એટલા માટે આપણા સંતો કહે છે કે પંક્તિમાં બેસીને લાડુ જમે એ નિસ્વાદી છે, અને ખૂણામાં બેસીને સૂકો રોટલો જમે તો પણ સ્વાદી છે. શ્રીહરિએ પછી ભાત પીરસી, તેમાં દહીં ને સાકર પીરસ્યા. દહીં સાકર પીરસીને રેલમ છેલ કરી દીધી, ભૂમિ ઉપર ઢોળાવાથી તેને પણ તૃપ્ત કરી દીધા. આ રીતે શ્રીહરિ અજા પટેલ તથા જીવા પટેલનો થાળ જમ્યા. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિત્રામૃત સાગરના ષષ્ઠ પૂર્વમાં શ્રીહરિ વામન દ્વાદશીએ અજા પટેલનો થાળ જમ્યા અને સંતો વગેરેને જમાડ્યા એ નામે 28મો તરંગ સમાપ્ત થયો. બોલો ઘનશ્યામ મહારાજ.